હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે એક એવી હોમ રેમેડી તૈયાર કરવાની છે કે ફ્રેન્ડ્સ, તમે પાર્લરના મોંઘામાં મોંઘા ખર્ચાથી બચી જશો અને આ રેમેડી બનાવવા માટે કોઈ તમારે બહારની સામગ્રી લાવવાની જરૂર નથી. આપણા રસોડામાં રહેલી સિમ્પલ સામગ્રી સાથે જ તમે આ રેમેડી તૈયાર કરી શકશો અને એટલી અસરકારક છે ને કે ફ્રેન્ડ્સ, આજ પછી તમે ક્યારેય પણ પાર્લરના મોંઘા ખર્ચ નહીં કરો. તો ચાલો બનાવીએ ઘરમાં રહેલી સિમ્પલ સામગ્રીમાંથી મોંઘી પ્રોડક્ટ. તો ફ્રેન્ડ્સ, આ હોમ રેમેડી બનાવવા માટે આપણે બહારથી કોઈ વસ્તુ લાવવાની જરૂર નથી. પહેલી સામગ્રીમાં આવે છે બટેટું. બટેટું વસ્તુ એવી છે કે કોઈ પણ ઘરમાં જાઓ તમને બટેટું તો હાજર મળે ને મળે જ. તો પહેલાં શું કરવાનું છે, આપણે બટેટાને સારી રીતે છીણી લેવાનું છે. એક છીણી લીધી છે. ફ્રેન્ડ્સ, એક વાત તમને ખાસ કહી દઉં કે તમે આ હોમ રેમેડી બનાવવા માટે જે પણ ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ કરતા હોય ને એકદમ ધોયેલ ચોખ્ખી હોવી જોઈએ, જેથી તમને એક હોમ રેમેડીના અઢળક ફાયદા મળે. આ બટેટાની આપણે છાલ પણ ઉતારવાની જરૂર નથી. બટેટું છીણી લીધું છે. હવે છીણેલું બટેટું છે ને એક આપણે સાફ પાતળું કોટનનું કપડું લીધેલું છે. નીચે એક બાઉલ રાખેલું છે. હવે આ રીતે તમે પોટલી વાળી અને પ્રેસ કરશો ને એટલે બટેટાનો બધો જ રસ અલગ થઈ જશે. વધારાની કોઈ તમારે મહેનત પણ નહીં કરવી પડે. હળવા હાથે આ રીતે કરશો ને તો પણ તમે જુઓ કે બટેટાનો બધો જ રસ છૂટો પડી ગયો છે. બટેટું છે ને આપણી સ્કિન માટે ખૂબ જ ફાયદાકારક છે. બટેટામાં રહેલા એવા તત્વો છે ને કે તમારી સ્કિનમાં ઊંડે સુધી જે કચરો હશે ને એ પણ દૂર કરી દેશે. ફ્રેન્ડ્સ, તમને કહેલું કે આપણે આ બધી સામગ્રી ઘરમાંથી જ મળી રહેશે. તો પેલું બટેટું હતું, અહીંયા બીજું છે ટમેટું. તો ટમેટાના આપણે 2 ભાગ કરી લેવાના છે અને છીણી લેવાનું છે. આપણે અડધા ટમેટાની જ જરૂર પડશે. અહીંયા ટમેટું પણ છીણી લીધું છે. હવે બટેટાના રસ સાથે આપણે ટમેટાનો રસ પણ લેવાનો છે. તો ફરી એ જ કપડું આપણે બાઉલ ઉપર રાખશું અને જે ટમેટા આપણે છીણેલું છે ને એ ટમેટું કપડામાં લઈ લેશું. પ્લીઝ રેગ્યુલર પણ જો ટમેટું થોડું તમે ચહેરા ઉપર ઘસતા રહેશો ને તો તમારો ચહેરો ક્યારેય પણ ફીકો નહીં પડે. અકાળે થતી જે કરચલીઓ હોય છે અને કાળા ધબ્બા જે ચહેરા ઉપર થાય છે ને એ બધું જ દૂર થશે. હવે આ રીતે કરશું ને એટલે ટમેટાનો રસ પણ બાઉલમાં બટેટાના રસ સાથે સરસ મિક્સ થતો રહેશે. અહીંયા બંને રસ મિક્સ થતાં તમે જોઈ શકો છો કે થોડા ફીણા થઈ ગયા છે. આપણે એટલે સમજી લેવાનું કે આપણે જે પ્રોડક્ટ બનાવીએ છીએ ને એ એક્ટિવ થવાની તૈયારી થઈ ગઈ છે. ત્રીજી સામગ્રીમાં આવે છે બેસન એટલે ચણાનો લોટ. આ પણ આપણા બધાના ઘરમાં હોવાનો. ચણાનો લોટ પણ આપણે સરસ મિક્સ કરી લઈશું. આ હોમ રેમેડી જો તમે એક વખત બનાવી લીધી ને તો મોંઘા પાર્લરના ખર્ચ તમે ક્યારેય નહીં. એટલી જ સરસ તમારી સ્કિન અને ફેસ ચમકીલા તૈયાર થઈ જશે. 3 સામગ્રી મિક્સ કર્યા પછી આપણે ચપટી જેટલી હળદર લેવાની છે અને એની સાથે ઉમેરવાની છે મુલતાની માટી. ફ્રેન્ડ્સ, તમે બધા જાણો જ છો કે આપણા વડીલો મુલતાની માટીથી શરીર ચોળીને નાતા અને વાળ પણ મુલતાની માટીથી ધોતા. એટલે લાંબા સમય સુધી એ લોકોના વાળ સિલ્કી અને શાઇની રહેતા અને ચહેરા પર બિલકુલ કરચલી ના પડતી. તો આ મુલતાની માટી છે ને તમને કોઈ પણ જનરલ સ્ટોરમાં, મેડિકલ સ્ટોરમાં આરામથી મળી જશે અને મુલતાની માટી તમે ઓનલાઈન પણ મંગાવી શકો છો. તો મુલતાની માટી છે ને મેં થોડી ખાંડી અને આ રીતે પાવડર જેવી કરી લીધી છે. તમે ઈચ્છો તો મુલતાની માટી 15 થી 20 મિનિટ પહેલાં પાણીમાં પલાળી દેશો ને તો પણ એકદમ સરસ સોફ્ટ થઈ જશે. તો 1 ચમચી જેટલી મુલતાની માટી પણ ઉમેરી દેશું અને મુલતાની માટી સરસ મિક્સ કરી લેશું. હમણાં તમે થોડી વારમાં જ જોશો કે આ આપણી જે રેમેડી છે ને એકદમ સરસ થીક થવા માંડશે. આ બધી જ સામગ્રી મિક્સ કરી લીધા પછી અડધી ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરવાનો છે. પણ ફ્રેન્ડ્સ, જો તમારા ચહેરા ઉપર પિમ્પલ્સ હોય કે પહેલાં જ કોઈ જાતના રેસીસ હોય ને તો તમારે લીંબુનો ઉપયોગ નથી કરવાનો. લીંબુની જગ્યાએ તમે ગુલાબજળ એટલે કે રોઝ વોટર ઉમેરી શકો છો. તો આપણે અડધી ચમચી જેટલો જ લીંબુનો રસ ઉમેરવાનો છે. લીંબુના રસમાં વિટામિન સી હોવાથી ચહેરા પર રહેલા કાળા ડાઘ અને કરચલી દૂર કરશે. તો બધું જ સરસ મિક્સ થઈ ગયું છે અને તમે જુઓ કે હોમ રેમેડી આપણી તૈયાર થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, તમે જોયું ને કે આમાં આપણે વધારાની કોઈ સામગ્રીનો ઉપયોગ કરેલો નથી. ઘરમાં રહેલી સિમ્પલ સામગ્રી સાથે જ આ રેમેડી તૈયાર કરેલી છે.
આ હોમ રેમેડીનો વીકમાં તમારે એક જ વખત ઉપયોગ કરવાનો છે. અને ફ્રેન્ડ્સ, લગાવવાનું કઈ રીતે એ પણ તમને જણાવી દઉં. તમારી સ્કિન ઉપર આ રીતે લગાવવાનું. સ્કિનમાં ઊંડે સુધી આ પ્રોડક્ટ જવી જોઈએ એ રીતે આપણે મસાજ કરવાનું છે. તો અહીંયા હોમ રેમેડીની તમે સ્મૂથનેસ જોઈ શકો છો ફ્રેન્ડ્સ. બજારમાં મળતા મોંઘા ક્રીમ કરતાં પણ આ હોમ રેમેડી વધારે અસરકારક તૈયાર થાય છે. બસ આ રીતે ફેસ પર લગાવી અને 10 મિનિટ સુકાવા દેવાનું. 10 મિનિટ પછી સાદા ઠંડા પાણીથી તમારે મોઢું ધોઈ લેવાનું. ફ્રેન્ડ્સ, એક વખત આ પ્રયોગ જરૂર કરજો અને પછી મને કમેન્ટમાં જણાવજો કે આ ઘરમાં રહેલી સિમ્પલ સામગ્રીથી બનેલી હોમ રેમેડીની રેસીપી તમને કેવી લાગી. આ રેમેડી હાથમાં લગાવ્યા પછી 10 મિનિટ રાખીને મેં હાથ ધોઈ નાખ્યો છે. ફ્રેન્ડ્સ, આ રીતે તમે ઉપયોગ કરશો ને તો તમારો ચહેરો એકદમ અરીસા જેવો ચમકી જશે. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.